ભગવાન શ્રી કૃષ્ણનું ધામ એટલે દેવભૂમિ દ્વારકા. જ્યારે ભક્તો દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે ત્યારે કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ બેટ દ્વારકા ન જાય તો તેની યાત્રા અધૂરી રહે છે. બેટ દ્વારકાનો ઉલ્લેખ ઇતિહાસમાં જોવા મળે છે. આ તે જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. તો ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના મિત્ર સુદામાનું મિલન પણ બેટ દ્વારકામાં થયું હોવાનું માનવામાં આવે છે. સામાન્ય રીતે દરેક લોકોને પોતાના પરિવારની ચિંતા હોય છે. વ્યક્તિ પોતાના પરિવારનું ધ્યાન રાખવા માટે ગમે તે કરવા માટે તૈયાર થઈ જતો હોય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પટરાણીઓને પણ બેટ દ્વારકામાં સુરક્ષિત જગ્યાએ રાખી હતી, કારણ કે આ વિસ્તાર ચારે તરફ પાણીથી ઘેરાયેલો છે. દંતકથાઓ અનુસાર દ્વારકાથી ભગવાન શ્રી કૃષ્ણ રાજપાટ ચલાવતા હતા અને બેટ દ્વારકામાં તેઓ રહેતા હતા. બેટ દ્વારકા પહોંચવા માટે દ્વારકાથી 35 કિલોમીટરનું અંતર કાપવું પડે છે, જેમાં 30 કિલોમીટરનો રસ્તો છે, જ્યારે 5 કિલોમીટરનો રસ્તો સમુદ્ર માર્ગેથી કાપવો પડે છે. એટલે કે સમુદ્રી માર્ગે બેટ દ્વારકા પહોંચાય છે. પૌરાણિક કથાઓ અનુસાર એવી માન્યતા છે કે સુદામાજી જ્યારે પોતાના મિત્રને મળવા માટે દ્વારકા આવ્યા હતા ત્યારે એક નાની પોટલીમાં ચોખા લઈને આવ્યા હતા. આ ચોખાને ખાઈને ભગવાન શ્રી કૃષ્ણએ મિત્ર સુદામાની ગરીબાઈને દૂર કરી હતી. માટે અહીં આજે પણ ચોખાનું દાન કરવાની પરંપરા સદીઓથી ચાલી રહી છે. એવી માન્યતા છે કે મંદિરમાં ચોખા દાન કરવાથી ભક્તોની ગરીબી દૂર થાય છે. આ છે ભગવાન શ્રી દ્વારકાધીશનું મુખ્ય મંદિર બેટ દ્વારકા. જય દ્વારકાધીશ.